રીકા એટલે નામ બદલી નાખો તમે બે જો પેલા ચકેડા એટલે આટલા મૂવી કમ્પ્લીટ ઉતારજે હો મૂકવાની ઓર્કુટમાં મારે હું લખીને મૂકીને અંદર ફાયર વર્ક્સ ઇન સ્વામિનારાયણ લંડન પૈસા નહીં મળે સ્ટેન્ડ ના BAPS લખજે આગળ એટલે અલીસ નહીં પૈસા નહીં મળે સ્ટેન્ડ ના સ્વામિનારાયણ ટેમ્પલ લખીશ ને મંદિર લખું ને તો તમને ખબર પડે